કે સિદ્ધપુર તાલુકામાં દેથરી કરીને ગોમડું છે. આ દેથડીમાં કાળીદા નોમના પટેલ વહન આ કાળીદા પટેલ ને રોમે દીકરો આલ્યો નહીં એક લાડવાઈ દીકરી છે. કાળીદા પટેલ ગમન પુરાના ગોગાની પુણ્યમ ભરન એમ કરતા કરતા ચેવો સમય ન ચેવી વેળા આવી. આ કાળીદા પટેલ ને શ્યામાળ વિઘોનો જોડ હતો ભાઈ. આ કાળીદાના ઘેરથી પટલોણી ચાર લેવા જોશે. ઓઘોમો પડ્યું પડ્યું એક 400 મહિનોનું બાળ રોવસ. આ પટલોણી થોડી નજી બાળને રોતું રોતું હતું ને ખોર લીધું ને પટલોણી પટલોણી ચેવું બોલે છે. કે મારા પટેલે ગમન પુરાના ગોગાની પુણ્યમ ભરી છે. ગમન પુરાના ગોગાએ આઈનું ફળ આલ્યું છે. આ 400 મહિનાના છોકરાને હુલ્લીમાં નોખીને પટલોણી ઘેર લાવી છે. પટલોણીની દીકરીને ચેવું બોલે છે. કે તારા ભાઈને તો ગમન પુરાના ગોગાએ તને ભાઈ આલ્યો છે. દૂધને હાકર પૈને પટેલ પટલોણી દીકરાને મોટો કરે છે. બે ભાઈ ગુણ મોટો થવા માંડ્યો. ભાઈની ઉંમર 20 વર્ષની બની, ગુણની ઉંમર 25 વર્ષની બની છે. ગુણનું હાહરું સણિયાર સદાત પર થાતું તું. આ ગુણના નોનપણમાં વિવાહ કરેલા હતા. આ ગુણને સણિયાર પૈણાયેલી હતી. આ બઈ આવતી જાતી હતી. મારા રોમે 9 મહિને વન ભણ્યો આલ્યો છે. ભણ્યો
4 મહિનાનો થયો પટેલ સુખી હતા દીકરીનું જીયાણું હજવા મોડ્યા આ બઈ જીયાણું લઈને દેથડીથી સણિયાર હાર આઈને પટેલે પેલા ભાઈને કીધું ગાડું જોડીને જવું ને મોમાં પગલો ભાગવા બુનને તેડી લાવો ને પેલા શ્યામ શ્યામાળા બહુ લોબા હતા કાચી વાટના માર્ગ હતા ભાઈને બુન સણિયારથી હેડ્યા બુનના ખોરામાં 4 મહિનાનું ભણ્યું છે ગમન પુરા વચી દેકાવાળા વચી ગાડું આયું ને દાડો હાથમી જો પણ ઓ ભાઈ લોહીના ગુણ આયા વના રહેતા નહીં ને આ પટેલ પટલોણીએ આ છોકરાને ઉછેરીને મોટો કરેલો હતો આબુને ધર્મનો ભય કરેલો હતો ગમન પુરા વચી દેકાવાળા વચી ગાડું આયું ને બુને ચેવી રકમો પહેરી છે પગે કોબી ન કડલો હાથમાં હુનબની બંગડી ન ગળ ટૂંપિયું ન દોરા કોને ગુલેર લોરિયો લટકસ આ ભાઈની દાગીનો મો નજર બગડીને ગમન પુરાના શ્યામાળ તલાવ તળાવમાં ગાડું મેળ્યું ને પેલી બુન ગાડામાં બેઠી બેઠી એવું બોલી ઓ ભાઈ ગાડું ચો લઈ જવું છો ભાઈ કે બળદ તરસ્યા ત્યાં છે બળધોને પાણી પાવું છે તમે ગાડામાંથી નેચો ઉતરો બુનને ગાડામાંથી નેચી ઉતારી ભાઈને બુન છૂટમ છૂટી થયો બળધની રાસ કાઢીને બુનને ભૈયે લ્યા બળ બોધીને પેલું 4 મહિનાનું ભણ્યું તલાવની પારે પડ્યું ને જીભના મોને ભૈયે બુનના દાગીના લૂંટી લીધા
પણ હોકરોની સિલિયો નેકરી નહીં ભઈએ ગાડાના ભંડારિયામાંથી કુવાડો કાઢ્યો ને પેલી પટેલની દીકરીની વશમાં પોણી આવ્યો ને અરે વો ગમન પુરાના ગોગાર બારીની દીકરી વો તો તુઈની વાડે ચડ્યો હું પટેલની દીકરી છું મારા 4 મહિનાના ભોણિયાના તન સોટા લાગશે ને અરે વો ગોગા હોભર વિહવરથી મારા બાપે તારા નોમની પુનેમ ભરી છે તારા શ્યામાળ મરી જાય ગાયના તન સોટા લાગશે ને આટલો વર્તો કર્યો મારા ગોગાન ગમન પર રેવરોણ્યું નહીં પેલો ભાઈ હોકરો ઉપર કુવાડો મારવા જો મારો ગોગો કંઠેરના ઝાડામાંથી નીકળ્યો ને પેલા ભાઈના નાકે ચોટ્યો ને ભાઈને ઝેર ચડ્યું ભાઈ હેઠો પડ્યો ને મારો ગોગો અવરો ફર્યો ને પેલા બાળના મુઠામાં પૂછડી આલી ને ચાર મહિનાનું ભોણિયું પડ્યું પૂછડી ઠાબા મોડ્યું તે દાડે ભોણિયું મારા ગોગાએ સોનું રાખ્યું ને આ જોઈને પટેલની દીકરી બેભાન થઈ ગઈ કે દાડા ચૈતર મહિનાની તીજ ચોથનો દાડો હતો ને ગમન પરાના ગોગાની રમેલ હતી ને ફૂલ ચડાવવા બેઠ્યા મારા ગોગાનો દોઢ આવતો નહીં ને થોડી વાર રહીને મારો ગોગો ધૂણવાયો ને કેવો ભાઈ ગમનપુરા વચ્ચી ને દેકાવાળા વચ્ચી ગાયની વારે હું ગોગો ચડ્યો તો મોતિયાળો વયથી તમે થોડી પોકો ગમનપુરા દેકાવાળા વચ્ચી બૈન લેબડે મોધી છે મોતિયાળા થોડી પહોંચ્યા
બૈન છોડી બઈ જેવું બોલી અમારો જીભનો મોનેલો ભઈ છે વને મારા માવતરોએ મોટો કર્યો છે મુદેથડીના કાળીદાસ પટેલની દીકરી છું કાળીદા પટેલ ને બોલાયા કાળીદા પટેલ કેવું બોલ્યા કે ગોગા વન જીવતો કરના નક મારી દીકરી જીવશે તો હૌદી ન મેળો રે કેદાળ લેબડાનો ઝારો નો સીન મારા ગોગાએ વન જીવતો કર્યો જીવતો કરીને વન કાઢી મેલ્યો પેલી પટેલની દીકરી જેવું બોલસ કે મને ગોગો આલો તો હાર જવું નક હાર જાવું નહીં કે દાળ આ પટેલની દીકરીએ ગોગાનો ગમન પરાથી દીવો લીધો ને દીવો લઈને સણિયાર હાર આવી આ તો મારા ગોગાનો કોમો આ તો મારા ગમન પર મશરૂ બીજોલના ગોગાનો કોમો મારા નારણ ભુવાના વો ગોગાયા આવો આવો મારા વિજય ભુવાના વો પ્રભુ આવો ગોગા ગોગા રોમ લાવો પ્રભુ મારા